નમસ્કાર અને ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું ચાર મિત્ર નજર નાખે હાલના મુખ્ય સમાચાર પર. દુનિયાભરમાં વર્લ્ડ બ્લડ ડોનર દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ નિમિત્તે મધરહુડ ફાઉન્ડેશન અને દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. મધરહુડ ફાઉન્ડેશન, એસોસિએટ સર્વોદય ચેરિટેબલ ટ્રસ્ટ અને પત્રકારત્વ ક્ષેત્રે જાણીતી ઇન્સ્ટિટ્યૂટ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ માસ કમ્યુનિકેશન એન્ડ જર્નાલિઝમના સહિયારા પ્રયાસરૂપે શુક્રવારના રોજ વર્લ્ડ બ્લડ ડોનેશન દિવસનું આયોજન કરાયું હતું. આ દરમિયાન શહેરના મેયર બીજલ પટેલે પણ ખાસ હાજરી આપી અને આ દિવસના મહત્વને લઈને ઉદબોધન કર્યું હતું. વિશ્વ બ્લડ ડોનર્સ દિવસનો મુખ્ય હેતુ નિયમિત રક્તદાન કરવું જરૂરી છે, તેના વિશે જાગૃતતા વધારવી તે હતો. આ સાથે સાથે સર્વોદય ટ્રસ્ટ સાથે જોડાયેલા ડૉક્ટર આનંદ પટેલ, ડિરેક્ટર શિરીષ કાશીકર, ડૉક્ટર આનંદ પટેલની મેડિકલની ટીમ, પેથોલોજીસ્ટનો સ્ટાફ, ડીજી પટેલ અને NIMCGના સ્ટુડન્ટ તેમજ ફેકલ્ટી સામેલ થયા હતા. આ દરમિયાન સફળ રીતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. બ્લડ ડોનેશનનો આ સફળ કાર્યક્રમ મધરહુડ વુમન્સ હોસ્પિટલ, ચાઇલ્ડ કેર હોસ્પિટલ અમદાવાદ ખાતે આયોજિત કરાયો હતો. બ્લડ ડોનેશન કેમ્પ સવારે 9 થી બપોરના 12 વાગ્યા સુધી ચાલ્યો હતો. મધરહુડ હોસ્પિટલ અને NIMCG સ્ટુડન્ટ દ્વારા આ સંલગ્ન બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. જી, 14 જૂન આજે વર્લ્ડ બ્લડ ડોનર ડે છે અને એ દિવસે મધરહુડ દ્વારા જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, ખૂબ ખૂબ અભિનંદન આપું છું ડૉક્ટર ટ્વિંકલને, ડૉક્ટર આનંદજીને ખૂબ ખૂબ અભિનંદન એટલા માટે કે જ્યારે એમના આ અથાગ પ્રયત્ન અને સાથ સહકારના હિસાબે જ્યારે કોકની જિંદગી બચી શકે છે એવો એક ઉમદા હેતુને કારણ આજે આવો બ્લડ ડોનેશન કેમ્પનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને એ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેતા હું ખૂબ ગર્વની લાગણી અનુભવું છું કે આ કોઈ પોલિટિકલ કાર્યક્રમ નથી પણ લોકો ઉપયોગી એક કાર્યક્રમ છે અને એટલે જ આ કાર્યક્રમમાં આવીને ખૂબ હર્ષની લાગણી અનુભવું છું. આજે અહીંયા આગળ એમના ધાર્યા પ્રમાણે 50થી વધારે બોટલનું રક્તદાન થવાનું છે અને હજુ આગામી દિવસોમાં આવું ને આવો જ કાર્યક્રમ લોકો દ્વારા કરવામાં આવે એવી હું શુભેચ્છા આપું છું. બ્લડ, આપ જાણો છો કે દરેક કાર્યમાં અમદાવાદ પ્રથમ રહેતું હોય છે, તો આ કાર્યમાં પણ શું કરવા પાછળ રહે અને મારી પહેલાં પણ ઘણા બધાના એક પ્રયત્નોથી, સારા એક સંદેશથી જ્યારે અમદાવાદના નગરજનોમાં એક ઉત્સાહિત કાર્યક્રમ કહેવાય એવો આ કાર્યક્રમ હોય છે. નાના મોટા કાર્યક્રમ પણ થતા હોય છે, બધી બ્લડ બેંક દ્વારા પણ કાર્યક્રમ થતા હોય છે, જુદી જુદી સંસ્થાઓ, જુદા જુદા ડૉક્ટર દ્વારા પણ આ સુંદર કાર્યક્રમના આયોજન થતા હોય છે. તો એ બાબતે અમદાવાદના નગરજનોનો જે એમ કહેવાય કે અભૂતપૂર્વ પ્રતિસાદ રહ્યો છે બ્લડ ડોનેશન માટે થઈને, અને અમદાવાદના નગરજનો મેં જે કહ્યું એ પ્રમાણે કે જે કામ ધારે છે ને એ કરીને બતાવે છે, તો આ કાર્યમાં પણ અમદાવાદના નગરજનો પાછળ ના રહેતા એમાં પણ નંબર 1 છે. સંજીવ કુમાર રાજપૂત સાથે અનેસ ગુજરાત ન્યૂઝ અમદાવાદ. સ્પોર્ટવેર બ્રાન્ડ ટુરેબો દ્વારા ભારતીય માર્કેટમાં તેમના ભવ્ય પ્રવેશની અમદાવાદ ખાતે જાહેરાત કરવામાં આવી. સ્વિસ ઇન્ડિયા સંલગ્ન સ્પોર્ટ્સવેર બ્રાન્ડ ટુરોવો દ્વારા ભારતીય માર્કેટમાં તેના ભવ્ય આગમનની જાહેરાત કરવામાં આવી, જેનો મુખ્યાલય અમદાવાદ ખાતે રખાશે અને તે હાઈલી ફંક્શનલ અને પર્ફોમન્સ ઓરિયન્ટેડ તમામ પુરુષો અને સ્ત્રીઓ તેમને માટે સ્પોર્ટ્સ એપેરેલ્સનું વેચાણ કરશે. આ બ્રાન્ડના ફંક્શનલ સ્પોર્ટ્સવેર 56થી વધુ દેશોમાં ગ્રાહકો દ્વારા પહેરવામાં આવશે. ટુરોવોની તમામ પ્રોડક્ટ્સ સક્રિય લાઇફસ્ટાઇલમાં આરામદાયકતા અને સુગમતાનો ઉમેરો કરે છે અને પર્ફોમન્સ ફેબ્રિકેશન અને રો મટીરિયલ્સથી નિમિત્તે છે. ફોન પોકેટ સહિતના શોર્ટ્સ અને સ્ત્રીઓ માટે યોગા ટી શર્ટ કે જેમાં રાઇડ ડ્રોન સ્ટિંગ નથી, સહિત ટી હોલ્ડિંગ લૂપર્સ વગેરે સાથે કંપની સફળતાપૂર્વકનું રિવોલ્યુશન સ્પોર્ટ્સ અને ફિટનેસ ફંક્શનાલિટી લાવે છે. ટુરેવો ઓનલાઈન માત્ર એક બ્રાન્ડ છે, પણ હવે તે બાદ અમદાવાદમાં તેનો ભારતમાં ફ્લેગશિપ સ્ટોર લોન્ચ કરી રહી છે અને આ બ્રાન્ડ દ્વારા તેની ખરી સફર શરૂ કરી રહી છે. ટુરેવો તેમની ગ્રાહક માટે અને બધી નાની મોટી વસ્તુઓ માટે ખાસ ધ્યાન રાખ્યું છે. ઉપરોક્ત ટુરેવો દ્વારા અન્ય વૃદ્ધિ અનોખી પ્રોડક્ટ્સ અને સાથે અન્ય અનેક ઇનોવેટિવ પ્રોડક્ટ્સ માર્કેટમાં મૂકવામાં આવી છે. આ બ્રાન્ડ પાસે પુરુષો અને મહિલાઓ માટે રનિંગ અને સ્પોર્ટ્સ એપરેલ્સમાં 150થી વધુ વિકલ્પો છે. મારું નામ છે રોહન શર અને અમદાવાદમાં અમારો ફર્સ્ટ રિટેલ સ્ટોર લોન્ચ કરવાનો સિગ્નિફિકન્સ છે.
કે અમદાવાદ ઇઝ ધી ઓન્ટરપ્રિનર્સ બેસ્ટ વેલ્યુ ઓફ એન આવર પ્રોડક્ટ ઇઝ પરફેક્ટલી મેચ કરે કે જે ફંક્શનાલિટી ફીચર પ્રાઇસ પોઈન્ટ્સ જે વેલ્યુ અમે આપીએ છીએ અમારા પ્રોડક્ટમાં ઇઝ એબ્સોલ્યુટલી સુટેડ ફોર ધ ફિટ લાઇફસ્ટાઇલ એન્ડ ધ માઇન્ડસેટ ઓફ ધ એમ્પ્લોયર્સ. આખી બ્રાન્ડ એવી છે જે બીજું કોઈ જ આવી ટાઈપના પ્રોડક્ટ્સનું ફંક્શનાલિટી નથી કરતું. અમારી બ્રાન્ડ પરફોર્મન્સ કે ફેશન ફોકસ નથી કરતો, ઓફકોર્સ પરફોર્મન્સ કે ફેશન આપીએ છીએ, પણ એક્ચ્યુઅલી મેઇન થિંગ ઓફ અવર બ્રાન્ડ ઇઝ કે અમે બધી વસ્તુમાં ફંક્શન આપી શકીએ. એટલે એવા કોઈ ફીચર્સ આપીએ છીએ અમારા ગાર્મેન્ટ્સમાં કે યુઝરને એમની ડેલી લાઇફસ્ટાઇલ ડેલી ફિટનેસ એક્ટિવિટીમાં કન્વીનિયન્સ એવી ટાઈપ. જેમ કે કેસિંગ પોઈન્ટ ઇઝ અવર ફોર કોમ્બો શોર્ટ્સ. અમે એક શોર્ટ્સ બનાવ્યા સ્પેશિયલી જે વર્લ્ડ ઓવર અત્યારે વેચાય છે, જેમાં એક સ્પેશિયલ પોકેટ છે કે તમે ભાગતા હોવ ત્યારે એ પોકેટમાં તમે ફોન નાખી અને તમે ભાગી શકો, તમારો ફોન ના પડે ના જરાય બી હલે અને એકદમ ટાઈટ રહે અને તમે બીજે કંઈ પણ આરામથી સાંભળી શકો. બાઈક ચાલુ થઈ 2016 અમારી ઈ કોમર્સ ઓનલી ઓનલાઈન ઓનલી બ્રાન્ડ અત્યાર સુધી. આ અમારો પહેલો ઓનલાઈન છે, તમારી પોતાની વેબસાઇટ અને એમેઝોન અને અલગ અલગ માર્કેટ નહીં. અમારી બ્રાન્ડ ઓલરેડી ઓનલાઈન જ છે એટલે અત્યારે તો ઓનલાઈન તો છે જ. લોકો 25 સ્ટોર કરી બાય એન્ડ ઓફ નેક્સ્ટ ટાર્ગેટ ઇઝ બોમ્બે કરોડા એન્ડ ધેન વી વિલ ટેક ઇટ ફ્રોમ ધેર. સંજીવ કુમાર રાજપૂત સાથે આનેસ ગુજરાત ન્યૂઝ અમદાવાદ. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ નેશનલ હાઈવે 8 ક્રિસ્ટલ પબ્લિક સ્કૂલ પાસેથી પસાર થઈ રહેલી રિક્ષામાં અચાનક આગ લાગતા ત્યાંથી પસાર થતા લોકોમાં નાસ ભાગ મચી ગઈ હતી. ગાંધીનગરનો રિક્ષા ચાલકનો ઠાકોર વિનોદજી કાંતિજી કે જેઓ હિંમતનગર ખાતે મુસાફરોને ઉતારી પરત ગાંધીનગર તરફ જઈ રહ્યા હતા તે સમયે પ્રાંતિજ નેશનલ હાઈવે 8 ક્રિસ્ટલ પબ્લિક સ્કૂલ નજીકથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે રિક્ષામાં અચાનક શોર્ટ સર્કિટને લઈને આગ લાગતા ચાલક દ્વારા રિક્ષા ઊભી રાખી રેત નાખી હતી, પણ જોતજોતામાં આગે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતાં આગ ઓટો રિક્ષામાં પકડાઈ ગઈ હતી. તો અવર જવર કરતા સ્થાનિક લોકો સમાચાર ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ અંગેની જાણ પ્રાંતિજ નગરપાલિકામાં કરાતા પ્રાંતિજ ફાયર ટીમના મુકેશભાઈ પરમાર, ગોપાલભાઈ પટેલ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી રિક્ષામાં લાગેલ આગ ઉપર પાણીનો મારો ચાલુ કર્યો હતો અને આગને ઓલવી હતી. તો જોતૃતામાં રિક્ષા આગમાં બળીને ભથ્થું થઈ ગઈ હતી. તો પ્રાંતિજ પોલીસ પણ સમાચાર મળતા તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવીને ટ્રાફિક હળવો કર્યો. તો આગમાં રિક્ષા બળીને ભળતું થઈ ગઈ હતી. તો રિક્ષા ચાલકનો પણ આ બાદ બચાવ થયો હતો. જીલ રાવલ સાથે અનેસ ગુજરાત ન્યૂઝ પ્રાંતિજ. ગુજરાતના સૌથી મોટા શક્તિપીઠ અંબાજીમાં સમાજમાં ઘૃણાસ્પદ અને ગંભીર બનાવ બનવા પામેલ છે, જેમાં માત્ર 11 વર્ષની બાળકી પર તેના દાદાની ઉંમરના 54 વર્ષના પાડોશી વૃદ્ધે કેરીની લાલચ આપીને પોતાના ઘરમાં બોલાવી દુષ્કર્મ આચર્યો હતો. અંબાજીના ગુજરાતી શાળા પાસે એક મકાનમાં દિલીપકુમાર ચુનીલાલ પઢિયાર રહે છે. તેના મકાન પાસે રહેતી અને ધોરણ 7માં અભ્યાસ કરતી એક નાની વરલી બાલિકા પોતાના ઘર તરફ આવી રહી હતી. તેને કેરીની લાંચ આપીને પોતાના ઘરમાં બોલાવી અને ત્યારબાદ તે બાળા સાથે દુષ્કર્મ આચર્યો હતો. ત્યારબાદ તે ફરાર થઈ ગયો હતો. ગંભીર રીતે ઘાયલ આ બાળાએ પોતાના ઘરમાં જઈ સમગ્ર હકીકત પોતાના પરિવારજનોને કહેતા આ બાળકીને તાત્કાલિક ધોરણે પ્રાથમિક સારવાર કેન્દ્રમાં લઈ જવાઈ. ત્યારબાદ અધિકૃત દિલીપકુમારની આ હરકતથી સમગ્ર અંબાજી પંથકમાં રોષની લાગણી ઉત્પન્ન થઈ હતી. અંબાજીના લોકોને ઉગ્ર માંગ છે કે આ દિલીપકુમારને ફાંસીના માછડે લટકાવીને અંબાજી પોલીસે આરોપીની ધરપકડ કરી તેને જેલના સળિયા પાછળ ધકેલી કાઢેલ છે અને વધુ તપાસ અંબાજી પોલીસ ચલાવી રહી છે. હાલમાં મળતી માહિતી પ્રમાણે બાળાને વધુ સારવાર માટે પાલનપુર લઈ જવામાં આવે છે અને હાલમાં તેની તબિયત સ્વસ્થ છે. ઉમેશ પંચાલ સાથે અનેસ ગુજરાત ન્યૂઝ અંબાજી. મોરબીમાં 3 દિવસ સુધી સેવાભાવી લોકો દ્વારા છાશ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આ બાબતે વાત કરીએ તો પરશુરામ ધામ અને હોટેલ મહેશના સંયુક્ત ઉપક્રમે તારીખ 15/6 થી તારીખ 17/6 સુધી એમ 3 દિવસનો છાશ વિતરણનો કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં શનાળા રોડના ગુરુ દત્તાત્રેય મંદિર પાસે છાશનું વિતરણ થયું હતું. તારીખ 16ના દિવસે નવા બસ સ્ટેન્ડ સામે બાપા સીતારામની મઢુલી પાસે અને તારીખ 17/6ના દિવસે સ્કાય મોલ પાસે એમ 3 દિવસ સવારના 9 વાગ્યાથી 12 વાગ્યા સુધી છાશ વિતરણ કરવામાં આવ્યું.
આમ 3 દિવસ સુધી અલગ અલગ જગ્યાએ છાસના વિતરણનું આયોજન કરાયું તેવું પરશુરામ ધામ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ભૂપતભાઈ પંડ્યાએ માહિતી આપી હતી. પરશુરામ ચેરિટેબલ ટ્રસ્ટ મોરબી, સહકાર ભારતી મોરબી અને મહેશ હોટલ મોરબી આ 3 દિવસના સંયુક્ત આર્થિક યોગદાનથી છાસ વિતરણનો કાર્યક્રમ 3 દિવસ માટે રાખેલ છે. પહેલો દિવસ છે ડૉક્ટર લેરુ સાહેબનું દવાખાનું, બીજો દિવસ આપણે બસ નવા બસ સ્ટેન્ડની સામે અને ત્રીજો દિવસ સ્કાયમોલ. ત્રણે ત્રણ સંસ્થાના સહયોગથી આ ધગધગતા ઉનાળાની અંદર છાસ વિતરણનો પ્રોગ્રામ સમસ્ત બ્રહ્મ સમાજના કાર્યકરો દ્વારા આયોજિત કરેલ છે. શ્રીકાંત પટેલ સાથે અનેસ, ગુજરાત ન્યૂઝ, મોરબી. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકામાં બનાસ નદી અનેક કોરે લીજો આવેલી છે, જેમાં જામપુર, કસલપુર, કંભોય સહિત અનેક ગામોમાં બનાસ નદીના વિસ્તારમાં ભૂમાફિયાઓ દ્વારા લાખો કરોડો રૂપિયાની રોયલ્ટી ચોરી કરી રહ્યા છે. વાત કરવામાં આવે તો કાંકરેજ વિસ્તારની બનાસ નદીમાં અનેક લીજ કોરીઓ આવેલી છે, ત્યારે કાંકરેજ વિસ્તારમાં લીજ ધારકો દ્વારા રોયલ્ટી ચોરી કરી નિયમને નેવે મૂકીને રાત દિવસ ડમ્પરો દ્વારા ઓવરલોડ ભરી અને રેતીની ચોરી કરી રહ્યા છે. ત્યારે આ જ રીતે મોટા પાયે કસલપુરામાં અંદાજે 36 જેટલી લીજો આવેલી છે, તેમાંથી મોટાભાગની લીજોમાં લાખો રૂપિયાની રોયલ્ટી ચોરી કરવામાં આવી રહી છે, જેમાં રાત દિવસ સરકારના નિયમને નેવે મૂકી 24 કલાક ભૂમાફિયાઓ દ્વારા આ ઓવરલોડ ડમ્પરો ભરાવી કોઈની બીક ના હોય તે રીતે બિંદાસ રાત્રિના સમયે પણ ચોરી કરી રહ્યા છે. કસલપુરા ગામના સરપંચના જણાવ્યા પ્રમાણે કેટલાય સમયથી આ લીજ ધારકો રેતીની ચોરી કરી રહ્યા છે અને પંચાયતને નુકસાન કરાવી રહ્યા છે. ત્યારે વધુમાં સરપંચે જણાવ્યું કે ગાંધીનગર, પાલનપુર, ભુજ અને ખાનની જ વિભાગમાં વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, પણ તંત્ર પગલાં લેતું નથી ત્યારે હવે મીડિયાનો સહારો લઈને ભૂમાફિયાઓને બહાર લાવવા માટે મજબૂર થવું પડ્યું છે. ત્યારે વાત કરવામાં આવે તો આ શા માટે ખાન ખનીજ ધાતુ આવા રીતે ચોરો સામે પગલાં લેતું નથી કે પછી પૈસાના જોરે બધું ચાલે છે તે તંત્ર પર મોટો પ્રશ્ન છે. હવે આ અહેવાલ પ્રસારિત થયા પછી ઊંઘતું તંત્ર જાગે છે કે પછી લાખો કરોડોની રેત ચોરી આ જ પ્રમાણે થતી રહે છે અને સરકારની તિજોરીને નુકસાન થતું રહે છે કે શું, કે પછી ઉચ્ચ અધિકારીઓ આ બાબતની ઝીણવટભરી તપાસ કરે છે કે નહીં તે તો આવનારો સમય જ બતાવશે. બ્યુરો રિપોર્ટ, NS ગુજરાત ન્યૂઝ, કાંકરેજ. રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકમાં ભીમ 11ના દિવસે જોરદાર વરસાદ પડતા ધરતીપુત્રોમાં આનંદ કર્યો અને વાવણીનો શુભારંભ કરવામાં આવ્યો. ધોરાજી પંથકમાં ભીમ 11ના દિવસે જોરદાર વરસાદ પડતા તેમજ બીજા દિવસે પણ વરસાદ પડતા ધરતીપુત્રો આનંદમાં આવી ગયા અને વહેલી સવારથી જ પોતાના ખેતરે બળદોથી મગફળીનું વાવેતર કરીને વાવણીનો શુભારંભ કર્યો હતો. અન્ય ખેડૂતોએ પોતાના ખેતરોમાં કપાસ, મગફળી, સોયાબીન તેમજ અન્ય ચીજવસ્તુઓના વાવેતરનો પ્રારંભ કર્યો અને ખેડૂતોએ વાડીએ દંતાલિયા લાડવા બનાવીને સાથે બેસીને ભોજન કર્યું અને ભગવાન પાસે પ્રાર્થના કરી કે ખૂબ જ સારો વરસાદ થાય, નદીના ડેમો છલકાઈ જાય. આ દેશ ખેતી પ્રધાન દેશ છે, ખેત ઉત્પાદનથી ખેડૂતો અને રાષ્ટ્રનું ભલું થાય તેવી પ્રાર્થના સાથે ખેડૂતોએ વાવણીનો પ્રારંભ કર્યો હતો. અલ્પેશ ત્રિવેદી સાથે અનેસ, ગુજરાત ન્યૂઝ, ધોરાજી. એલન કેનેર ઇન્સ્ટિટ્યૂટનું પરિણામ જાહેર કરવામાં આવ્યું, જેમાં અમદાવાદનો શ્રી પટેલ પ્રથમ ક્રમે આવ્યો હતો. અમદાવાદ 14 જૂન 2019 ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીએ શુક્રવારે સવારે 10 વાગે સંયુક્ત પ્રવેશ પરીક્ષાના પરિણામની જાહેરાત કરી, જેમાં એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટના કાર્તિકેય ગુપ્તાએ ઓલ ઇન્ડિયા ફર્સ્ટ રેન્ક હાંસલ કરીને દેશભરમાં એલનનું નામ રોશન કર્યું. ગુપ્તા એલન મુંબઈ, મહારાષ્ટ્રના વિદ્યાર્થી તેમજ 100% સ્કોર હાંસલ કર્યો હતો. કાર્તિકેય ગુપ્તાએ 372માંથી 346 અંક હાંસલ કર્યા હતા. ગુપ્તાને જોઈન્ટ એન્ટ્રન્સ એક્ઝામિનેશનમાં 18મો રેન્ક મળ્યો હતો. વિદ્યાર્થિનીઓમાં શુભનામ સહાયે ટોપ કર્યું છે. તેમણે 372માંથી 308 અંક હાંસલ કર્યા. જે ડબલ એડવાન્સના પરિણામમાં 38,705 વિદ્યાર્થીઓ પાસ થયા હતા, જેમાં 5,356 વિદ્યાર્થિનીઓ હતી. જયપુરમાં પિયુષ રાજે ST કેટેગરીમાં ટોપ કર્યું. એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટના કાર્તિકે 2 વર્ષથી સ્ટુડન્ટ છે. એલન ક્લાસરૂમ પ્રોગ્રામમાંથી 3જી વાર વિદ્યાર્થીએ પ્રથમ રેન્ક મેળવ્યો. આ પહેલાં એલન ક્લાસરૂમના વિદ્યાર્થી ચિત્રાંગ મુર્દિયાએ વર્ષ 2014માં અને અમન બંસલે વર્ષ 2016માં ઓલ ઇન્ડિયા ટોપ કર્યું છે. આ વર્ષે પણ એલન માટે પરિણામે ઉત્સાહજનક રહ્યા છે. સૌથી મોટી મેડિકલ પ્રવેશ પરીક્ષા નીટમાં ઓલ ઇન્ડિયા રેન્ક 1 ઉપર નલીન ખંડેલવાન રહ્યા હતા, જે સાથે અરુણાંશુ ભટ્ટાચાર્ય જીપમેરમાં ટોપ રહ્યા. એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટના જ ક્લાસરૂમ પ્રોગ્રામના વિદ્યાર્થી નિશાંત અભંગી ઓલ ઇન્ડિયા રેન્ક 6
અને કૌસ્તુંભ ધીગેએ રેન્ક 7 હાંસલ કર્યો. આ સાથે આદિત્ય બડોલાએ રેન્ક 11 મેળવ્યો. એલનના સંબીત બહેરાએ એસસી કેટેગરીમાં રેન્ક 1 મેળવ્યો હતો. ફ્યુચર પ્લાનિંગ એક મિનિટ, ફ્યુચર પ્લાનિંગ વાળા ફિર સકું છું. मैं सुमित गुप्ता, एल एन अहमदाबाद सेंटर इंजीनियरिंग डिवीजन हेड करता हूँ. और मेरे साथ मेरे कलीग्स, हम लोग आज जेई एडवांस 2019 के रिजल्ट को ब्रीफ कर रहे हैं. और जेई एडवांस 2019 का रिज़ल्ट अभी 5:15 बजे आया है. जितना आया है उसके आधार पर अभी एल एन अहमदाबाद का बेस्ट रैंक ऑल इंडिया रैंक 74 श्रेय पटेल का है. और ऑल इंडिया रैंक में 500 तक टॉप 500 में 8 स्टूडेंट्स ने अब तक क्वालिफाई किया है. और अब तक उपलब्ध जानकारी के अनुसार टॉप 1000 के अंदर करीबन 12 स्टूडेंट्स हमारे क्वालिफाई कर चुके. रिजल्ट अभी प्रोसेस में है. ऑल ओवर एग्जाम में कितने स्टूडेंट बैठे थे और कितने रैंक के कितने स्टूडेंट ने उत्तीर्ण की? लगभग 2,45,000 बच्चे जेई एडवांस के लिए एलिजिबल हुए थे, जिसमें से 1,65,000 बच्चों ने एग्जाम दिया था. 1,65,000 बच्चों में से 38,000 जैसे स्टूडेंट्स को उन लोगों ने क्वालिफाई किया है, जिसमें से 5,500 से 6,000 के बीच में गर्ल कैटेगरी को क्वालिफाई किया. एल एन अहमदाबाद के 570 स्टूडेंट टोटल एलिजिबल थे. 570 में से 456 स्टूडेंट्स ने ये एग्जाम दिया. सर, ऑल ओवर स्टेट का देखे तो कितने स्टूडेंट थे और ऑल ओवर स्टेट का क्या रिजल्ट होगा? इसका कोई ऑफिशियल स्टैटिस्टिक्स नहीं है, पर लगभग 10,000 बच्चे ऐसे थे जो कि जेई मेंस क्वालिफाई करके जेई एडवांस के लिए एलिजिबल हुए थे. और आप मानकर चलिए कि इसमें से करीबन 1100 से 1200 बच्चे होने चाहिए जो क्वालिफाई करेंगे फॉर जेई एडवांस. गत वर्ष की कंपेयर में ये उस साल का स्टूडेंट ने कैसा परफॉर्मेंस किया है, ये जो अभी तक का रिजल्ट है? तो अभी तक देखिए, कट ऑफ या परसेंटेजेस में तो कोई खास बदलाव आया नहीं है. पेपर इस बार रिलेटिवली केमिस्ट्री का देखें तो आसान था, मैथ्स का पेपर थोड़ा सा लेंथी था. तो पेपर के आधार पर बच्चों ने कम स्कोर किया है. कम स्कोर पर अब की बार अच्छी रैंक्स आई हैं, ऐसा हम मान सकते हैं कि रिजल्ट थोड़ा सा बेटर आया होगा कम स्कोर पर. सर, एक बार ऑल ओवर का बता दीजिए, ऑल ओवर इंडिया का. जी, ऑल ओवर इंडिया के लेवल पर ऑल इंडिया रैंक 1 एल एन
मुंबई का 2 ईयर रेगुलर स्टूडेंट कार्तिकेय गुप्ता है, एलएन कोटा का स्टूडेंट है AIR 1, AIR 6 और AIR 7 भी एलएन के स्टूडेंट्स ने हासिल करी है। AIR 6 गुजरात का बच्चा निशांत अभांगी जिसने कि कोटा में जाकर अपनी पढ़ाई करी है 2 साल, ऑल इंडिया रैंक 6 हासिल करी है। ऑल इंडिया रैंक 7th उस्तुक दीघे, वो भी गुजरात का सूरत का स्टूडेंट है और उसने भी कोटा में जाकर पढ़ाई करी और वहां जाकर ये परिणाम हासिल किया। संजय कुमार राजपूत सथानेस गुजरात न्यूज अहमदाबाद। राजकोट जिला ना जामगढ़ानी अंजली शेरी महिलाओं मा 17મી તારીખના રોજ રસ્તા ભૂગર્ભ ગટર સફાઈ સહિતના મુદ્દે જામકંડોળાની તાલુકા પંચાયતમાં ઉપવાસ કરતર્યા। જામકંડોરણા તાલુકાની અંજલી શેરીમાં છેલ્લા 9 માસથી રોડ રસ્તાઓ ભૂગર્ભ ગટર સફાઈ સહિત મુદ્દે વખતો વખત સ્થાનિક કચેરીઓ તથા ઉચ્ચ કક્ષાએ લેખિત તથા મૌખિક રજૂઆતો કરાય છે, છતાં આજ દિન સુધી સ્થાનિક તંત્રના ઓરમાયા વર્તનથી આ વિસ્તારના રોડ રસ્તાઓ ભૂગર્ભ ગટર સફાઈ સહિતના પ્રશ્ન હલ થવાને બદલે આ વિસ્તારના લોકો હેરાન પરેશાન થાય તેવી પરિસ્થિતિઓનું નિર્માણ ખુદ સ્થાનિક તંત્ર કરતું હોય તેવો ખુલ્લો આમ આક્ષેપ કરીને તારીખ 17/6 સોમવારે જામકંડોરણાની તાલુકા પંચાયત કચેરીએ બેસવાના છે। જામકંડોરણા પશુ દવાખાની પાછળની અંજલી શેરીની મહિલાઓ 10/9/2018 તાલુકા પંચાયત કચેરી જઈને તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરી હતી। આ રજૂઆતને લઈને જામકંડોરણાની તાલુકા પંચાયતે પણ ગ્રામ પંચાયતને લેખિતમાં 2 દિવસમાં આ મુદ્દાનું નિરાકરણ કરવાના સૂચનો આપ્યા હતા, પરંતુ આજ દિવસ સુધી કોઈ જ મુદ્દે કોઈ કાર્યવાહી ન થતાં આ સૂચનાઓના પણ ગ્રામ પંચાયત દ્વારા જાહેરમાં ઉલાડ્યો છે તેવું હાલ લાગી રહ્યું છે। આગામી દિવસોમાં આ વિસ્તારની મહિલાઓ રોડ રસ્તાઓ ભૂગર્ભ ગટર સફાઈ સહિતના મુદ્દે જામકંડોરણાની તાલુકા પંચાયતમાં ઉપવાસ આંદોલન કરશે કે સ્થાનિક તંત્ર દ્વારા આશ્વાસનરૂપી કાગળ આપી આ વિસ્તારનો મુદ્દો અભિરાયે ચડાવી દેશે તે તો આવનારો સમય જ બતાવશે। અલ્પેશ ત્રિવેદી સાથે અતુલ લશ્કરી, NS ગુજરાત ન્યૂઝ, જામકંડોરણા। મોરબી જિલ્લાના શહેર એ ડિવિઝનમાં મહિલા લોકરક્ષક તરીકે ફરજ બજાવતા ભૂમિકાબેન દુર્લભજી ભાઈ ભૂત જુદી જુદી 4 સ્પર્ધામાં પ્રથમ નંબરે વિજેતા બન્યા હતા। મોરબી જિલ્લાના શહેર એ ડિવિઝનમાં મહિલા લોકરક્ષક તરીકે ફરજ બજાવતા ભૂમિકાબેન દુર્લભજીભાઈ ભૂત જુદી જુદી 4 સ્પર્ધામાં પ્રથમ નંબરે વિજેતા થતા દરેક સ્પર્ધામાં તેમને ગોલ્ડ મેડલ મળતા રાજકોટ રેન્જના નાયબ પોલીસ અધિક્ષક સંદીપસિંહના હસ્તે તેમનું બહુમાન કરાયું। આ બાબતે વાત કરીએ તો જૂનાગઢ ખાતે યોજાયેલા રાજ્યકક્ષાની અને રાષ્ટ્રીય કક્ષાની ગિરનાર આરોહણમાં પ્રથમ નંબર મેળવતા તેમને 2 ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયા, જ્યારે ગુજરાત DGP 65 એથ્લેટિક 800 મીટરની દોડ અને 1500 મીટરની દોડમાં પણ પ્રથમ નંબર મેળવતા તેમને 2 ગોલ્ડ મેડલ મળતા કુલ 4 બોર્ડ મેળવીને મોરબી જિલ્લા પોલીસનું ગૌરવ વધાર્યું હોય। દ્વિવાર્ષિક ઇન્ફેક્શનમાં રાજકોટ રેન્જના નાયબ પોલીસ અધિક્ષક સંદીપસિંહ મોરબી આવ્યા હતા, તેમના હસ્તે ભૂમિકાબેન ભૂતનું શિલ્ડ આપીને સન્માન કરાયો હતો। આ સમયે મોરબી જિલ્લાના દરેક અધિકારીઓ હાજર રહ્યા હતા। ખૂબ ગર્વ સાથે હું આપ લોકોને આ વાત કહેવા માગું છું કે અમારે ગુજરાત પોલીસમાં સભ્ય તરીકે મહિલા લોકરક્ષક તરીકે જે હાલ મોરબી સિટી એ ડિવિઝનમાં ફરજ બજાવે છે એ બેન ભૂમિકાબેન એ ખૂબ સારી એથ્લીટ છે। એમને 2017માં ગુજરાત પોલીસ જોઈન કરી અને જ્યારે એ આપની તાલીમમાં હતી ત્યારે પણ એને જે ગિરનારની આરોહણ અને અવરોહણ સ્પર્ધા જે છે એ ગયા વર્ષે પણ એને પ્રથમ સ્થાન મેળવેલ હતો એમાં, અને એ પોતે એને જે અભ્યાસ કરેલો છે બી ફાર્માના અભ્યાસ કર્યા છે, ખૂબ સારી એથ્લીટ છે, ગુજરાત પોલીસના ગૌરવ છે। એના સાથે હું એ કહેવા માગું છું કે મને ખૂબ આનંદ થાય છે એ કહેવામાં કે આ વર્ષમાં પણ એને 4 જેટલા ઇનામ મળ્યા છે, એમાં એને જૂનાગઢ ખાતે જે યોજાયેલ હતી રાજ્યકક્ષાની અને રાષ્ટ્રીય કક્ષાની બંને જે ગિરનાર આરોહણ અને અવરોહણની સ્પર્ધા હતી એ બંનેમાં એને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે। એ સિવાય એને ગુજરાત DGP જે એથ્લેટિક મીટ છે એમાં પણ 800 મીટર તેમજ 1500 મીટર બંનેમાં એને ગોલ્ડ મેડલ મેળવેલ છે। હું એમને રાજકોટ રેન્જ વતી ઇવન મોરબી જિલ્લા વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ભવિષ્યમાં પણ ગુજરાત પોલીસના નામ એ રીતે રોશન કરતી રહે એવી હું ઉમ્મીદ અને આશા રાખું છું। એ પહેલાં આવીને મારી જ્યારે ડિવિઝનની આ રિવ્યૂ મિટિંગ ચાલતી હતી અને ઇન્સ્પેક્શનની નોટ રીડિંગ ચાલતી હતી ત્યારે જ મેં SP સાહેબને સૂચના આપી છે
कि एमने जे कहीं एना साधन सामग्री की जरूरत हो, जे समय की जरूरत हो, ये एनी कामगिरी ने अवरोध ना थाय अने एना जे कौशल्य छे एमां वधारे रीते सारा विकास थाय ए माटे जे कई मदद की जरूरत छे ए अमारा तरफथी पूरी करवामां आवशे। मारुं नाम भूमिका छे। मारुं नाम भूमिका दुलभजीभाई भूत। હું હાલ મોરબી સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવું છું અને મેં 2017માં જોઈન્ટ કર્યું હતું। મેં 2015થી શરૂઆત કરી। 2015માં મેં 400 મીટર રનિંગથી સ્ટાર્ટ કર્યું હતું અને ખેલમહાકુંભમાં ભાગ લીધો હતો। ત્યારે પ્રથમ વખત સફળતા નહોતી મળી, પણ 2016માં પોલીસ ટ્રેનિંગ સેન્ટરમાં તાલીમમાં હતી જૂનાગઢ, ત્યારે મેં ભાગ લીધો હતો 2016 ખેલમહાકુંભમાં। અને ત્યારે 800 અને 1500 મીટર ઇવેન્ટ હતી અને ત્યારે મને ચોથો નંબર આવ્યો હતો। ત્યારબાદ જૂનાગઢ તાલીમ સેન્ટર રહ્યું, ત્યાં આગળ ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા એમાં મેં ફર્સ્ટ ટાઈમ ભાગ લીધો હતો। ત્યારે રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ પ્રથમ હતો અને આ વર્ષે પણ મને પોલીસ ખાતામાં તાલીમ દરમિયાન જોબ કરતાં કરતાં પણ ભાગ લેવાનો મોકો મળ્યો અને એના માટે અમારા એસપી સર અને ડીવાયએસપી સરે સારો એવો સપોર્ટ કર્યો અને આ વર્ષે પણ રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષામાં બંનેમાં ફર્સ્ટ નંબર આવ્યો। મહિલાઓને આપ શું સંદેશો આપવા માંગો છો? એના માટે હું 2015માં ફર્સ્ટ ટાઈમ જ રનિંગ કર્યું હતું અને હું શાળા લેવલમાં ભાગ લેતી, પણ અત્યારે ઘરથી દૂર ન જાઉં એટલે સ્કૂલ લેવલ સુધી રમતી, પણ આગળ રાજ્ય લેવલે રમવા ન જતી। ખોરાકમાં ફૂલ ડાયટનો, બહારની વસ્તુ નહીં ખાવાની અને ફૂલ ડાયટના શેડ્યુલ પ્રમાણે ખાવાનું રહ્યામાં। પીએસઆઈ કોટડીયા સરકારી જૂનાગઢ આરએસઆઈમાં છે અને એ તાલીમ સેન્ટરમાં છે, એને મને જૂનાગઢે ગિરનાર કઈ રીતે ચડવું, કઈ રીતે પ્રેક્ટિસ કરવી, કઈ રીતે ડાયટ લેવું એના માટે પૂરું માર્ગદર્શન પાડ્યું અને હાલ પણ એ જ મને અત્યારે શેડ્યુલ અને ડાયટ કઈ રીતે લેવું અને કઈ રીતે સ્પોર્ટ્સમાં ભાગ લેવો, કઈ રીતે સ્પર્ધામાં સફળ થવું એના માટે ગાઈડન્સ પૂરું પાડે છે। ગુજરાત લેવલની દર વર્ષે પોલીસ ખાતાની ઓલ ઇન્ડિયા ઇવેન્ટ રમાય એથ્લેટિક્સ માટે, એમાં અત્યાર સુધીમાં ગુજરાત લેવલે કોઈ ફર્સ્ટ નથી આવ્યું, પણ મારે એમાં 1-3માં નંબર લઈ આવવો છે। જોબ કરતાં કરતાં પણ અમુક મહિલા જોબ કરે તો સ્પોર્ટ્સનું મૂકી દે અને સ્પોર્ટ્સનું કરે તો જોબ નહીં, એ રીતે પણ હું એને બધાને એમ કહેવા માગીશ કે સ્પોર્ટ્સ સાથે સાથે પણ જોબ થઈ શકે અને બીજું પણ અલગ કાર્ય થઈ શકે। આના માટે મને ખૂબ ગૌરવની લાગણી થાય છે, કેમ કે પોલીસ ખાતામાં જે લોકોની એવી માન્યતા છે કે સપોર્ટ નથી કરતા, પણ મને પૂરેપૂરો સપોર્ટ મળ્યો છે અને આગળ પણ કંઈ વસ્તુની જરૂર હોય, કંઈ પણ આગળ જવા માટે કંઈ પણ પ્રોબ્લેમ હોય તો સરે બેઝિઝેક કહી અને એનું સોલ્યુશન લઈ આવવા માટે તત્પર છે। શ્રીકાંત પટેલ સાથે અનેસ ગુજરાત ન્યૂઝ મોરબી। તો હાલના બુલેટિનમાં બસ આટલું જ, વધુ માહિતી અને સમાચાર માટે જોતા રહો અનેસ ગુજરાત ન્યૂઝ। નમસ્કાર।